હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ હોમ ફૂડ રેસિપીઝ. આજે આપણે બનાવશું શેરડીના રસની સ્વાદિષ્ટ દૂધેરી. આ દૂધેરી ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે અને એને બનાવવી ખૂબ જ સરળ છે. આ દૂધેરી સાઉથ ગુજરાતમાં ખૂબ જ ફેમસ છે. શેરડીના રસનો નેચરલ ફ્લેવર આવે છે આ દૂધેરીમાં, તો એ ખૂબ જ ટેસ્ટી લાગે છે. જો તમે ક્યારેય આ દૂધેરી ના ખાધી હોય તો તમે એને ચોક્કસથી ટ્રાય કરજો. તો ચલો શેરડીના રસની દૂધેરી બનાવવાનું શરૂ કરીએ. દૂધેરી બનાવવા માટે સૌથી પહેલાં એક પેનની અંદર આપણે 3 કપ અને એની ઉપર 1/3 કપ એટલે કે 680 ml જેટલો શેરડીનો રસ એડ કરી દઈશું. 1 કપ મારો 200 mlનો છે, એ હિસાબથી મેં લીધું છે. ધ્યાન રાખવાનું છે કે શેરડીનો જે રસ છે એ આપણે એકદમ ફ્રેશ અને પાણી વગરનો અને બરફ વગરનો લેવાનો છે. હવે આપણે આ રસને સ્લો ફ્લેમ ઉપર ઉકળવા દઈશું. તમે જોઈ શકો છો કે જેમ જેમ આ રસ ઉકળશે એમ એની ઉપર આ રીતના ફીણ આવતા રહેશે, તો એ ફીણ આપણે કાઢતું રહેવાનું છે. આ રસને આપણે એકદમ સારી રીતે ઉકાળવાનો છે. જ્યાં સુધી આ ફીણ છે એ દેખાવાનું બંધ ના થઈ જાય ત્યાં સુધી આપણે એને ધીમા તાપે ઉકાળવાનું છે અને વચ્ચે વચ્ચે આ રીતે આ ફીણ આપણે કાઢતું રહેવાનું છે. જ્યારે પણ આપણે શેરડીનો રસ કઢાવવા જઈએ તો આપણે આપણી આંખની સામે જ પાણી વગરનો રસ કઢાવવાનો છે. એકદમ પ્યોર રસ કઢાવવાનો છે અને એની અંદર બરફ પણ એડ નથી કરાવવાનો. તમે ચાહો તો કોઈ ગરણીની મદદથી પણ આ રીતે ફીણ કાઢી શકો છો. હજી પણ આપણે આને ઉકળવા દઈશું. હવે તમે જોઈ શકો છો કે આપણો શેરડીનો રસ એકદમ સાફ થઈ ગયો છે. થોડીક વખત માટે મેં એને ઉકાળ્યો છે. હવે આપણે આની અંદર 6 મોટી ચમચી જેટલો એટલે કે 45 ગ્રામ જેટલો ચોખાનો લોટ એડ કરી દઈશું. આ નોર્મલ જે બારીક લોટ આવે છે એ જ છે, દરદરો લોટ નથી લેવાનો. થોડો થોડો લોટ નાખતું જઈશું અને બીજી બાજુ આપણે ચમચાથી આ રીતે મિક્સ કરતા રહીશું, જેથી એમાં કોઈ ગાંઠ ના પડે. અને જો અત્યારે ગાંઠ પડશે તો પણ એ પછીથી એકદમ સરસ રીતે મિક્સ થઈ જશે. હવે આપણે આની અંદર 3 મોટી ચમચી એટલે કે 3 ટેબલસ્પૂન એટલે કે 30 ગ્રામ જેટલો રવો એડ કરી દઈશું. આ બારીક રવો છે. બધું જ આપણે સારી રીતે મિક્સ કરી લઈશું અને આપણે સતત હલાવતા રહીને આ મિશ્રણને કૂક કરવાનું છે. થોડીક વારમાં જ આ મિશ્રણ ગાઢું થઈ જશે અને પેન છોડવા લાગશે. તમે જોઈ શકો છો કે આ મિશ્રણ હવે ગાઢું થઈ ગયું છે અને થોડું થોડું પેન પણ છોડવા લાગ્યું છે. તો હવે આપણે આને ઘીથી ગ્રીસ કરેલી એલ્યુમિનિયમની ટ્રેની અંદર પાથરી દઈશું. મેં આ દૂધેરીમાં દૂધ એડ નથી કર્યું કારણ કે મને શેરડીના રસનો નેચરલ કલર અને નેચરલ ફ્લેવર જોઈએ છે. ઘણા લોકો આમાં થોડું દૂધ પણ એડ કરે છે અને ઘણા લોકો દૂધ એડ નથી કરતા. દૂધ એડ કરવાથી એનો કલર થોડોક વ્હાઇટ આવે છે, એટલે મેં એડ નથી કર્યું. હવે આપણે આ મિશ્રણને આ ટ્રેની અંદર ટ્રાન્સફર કરી લઈશું. આ દૂધેરી એકદમ વધારે મીઠાઈની જેવી મીઠી નથી હોતી. એકદમ નેચરલ એની મીઠાશ હોય છે. ગોળ કે ખાંડામાં યુઝ નથી થતો. તેમ છતાં પણ જો તમને ઓછું મીઠું લાગે તો તમે 1 ટેબલસ્પૂન જેટલો ગોળ આમાં એડ કરી શકો છો. હવે આપણે આ રીતે એક ચમચાની મદદથી એને ફેલાવીને એક સમાન કરી લઈશું. એ પછી આપણે આને સેટ થવા માટે મૂકી દઈશું. બહાર જ એ ખૂબ જ સરસ રીતે સેટ થઈ જશે, પણ ફ્રીજમાં રાખશો તો એનાથી સારું રહેશે. એક સમાન કર્યા પછી હવે આપણે એને ખસખસથી ગાર્નિશ કરી લઈશું. આ રીતે આ દૂધેરીને આ રીતે ખસખસ નાખીને જ સજાવવામાં આવે છે. કાજુ બદામ કે પિસ્તાનું આમાં યુઝ નથી થતું. હવે આપણે આને રૂમ ટેમ્પરેચર પર આવે એ પછી ફ્રીજમાં સેટ કરવા માટે મૂકી દઈશું. અડધાથી પોણા કલાકમાં એ ખૂબ જ સરસ રીતે સેટ થઈ જશે. જો બહાર મૂકશો તો વાર લાગશે. સેટ થયા પછી મેં આમાં કટ લગાવી દીધા હતા. હવે આપણે આને એક પ્લેટમાં કાઢીને સર્વ કરી લઈશું. તમે જોઈ શકો છો કેટલા સરસ પીસ બહાર આવે છે દૂધેરીના. આ ખાવામાં ખૂબ જ સોફ્ટ હોય છે. ચોખાનો લોટ અને શેરડીનો રસ એ આના મેઇન ઇન્ગ્રીડિયન્ટ્સ છે. ઘણા લોકો આમાં રવો પણ એડ નથી કરતા, પણ રવો નાખીને અને વગર રવો નાખીને મેં બંને રીતે આ દૂધેરી ટ્રાય કરી છે, તો આ દૂધેરી મને પરફેક્ટ લાગી છે. તમે જોઈ શકો છો કેટલી સરસ દૂધેરી બની છે અને આનો કલર પણ ખૂબ જ સરસ ગ્રીન આવ્યો છે. ફ્રેન્ડ્સ, આપણી સાઉથ ગુજરાતની ફેમસ દૂધેરી બનીને તૈયાર છે. આ વધારે દિવસ સુધી સ્ટોર નથી રહેતી. ફ્રીજમાં તમે આને એકાદ દિવસ માટે રાખી શકો છો. જો તમને મારી આ રેસીપી પસંદ આવે તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. સબસ્ક્રાઇબ બટનની બાજુમાં જે બેલ આઇકન છે એને પણ દબાવજો, જેથી તમને મારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે. જો તમારે મારો આ જ વિડીયો હિન્દીમાં જોવો હોય તો એની પણ મેં લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દીધી છે. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી આવજો.